સામાન્ય રીતે કોઈની માનતા પૂરી થાય તો શ્રીફળ મીઠાઈ ચડાવાય છે, પરંતુ પાટણમાં ચાણસમાં મોઢેરા હાઈવે પર એક એવું સ્થળ આવેલું છે કે જ્યાં માનતા પૂરી થયા બાદ પ્રસાદી રૂપે મિનરલ પાણીની બોટલ ચડાવાય છે. મહત્વની વાત એ છે કે અહીં કોઈ જ દેવી દેવતાનો ફોટો કે મૂર્તિ ન હોવા છતાં આ સ્થળ આસ્થાનું કેન્દ્ર બન્યું છે. રાજ્યભરના લોકો માનતા માને છે અને જ્યારે તે પૂર્ણ થાય ત્યારે અહીં પાણીના પાઉચ અને બોટલ ચડાવવા માટે આવે છે. એવું કહેવાય છે કે વર્ષો પહેલા ચાણસમાં મોઢેરા હાઈવેના આ સ્થળ પર ગોજારો અકસ્માત સર્જાયો, જેમાં બાળકો સ્થળ પર જ પાણી ચીસો પાડતા રહ્યા અને પાણી વગર જ મોત થઈ ગયો. ત્યારથી આ દિન સુધી અહીં મિનરલ વોટરના પાઉચ તેમજ બોટલો ચડાવાય છે. અહીં માત્ર ઈંટોની ગોખ બનાવી દીવો પ્રગટાવાય છે અને આજે પણ આસ્થાનું કેન્દ્ર છે. અમે માનતા માની હતી કે અમારું સારું કામ થઈ જાય, તો અમારું સારું કામ થઈ ગયું એટલે અમે બાધા અહીંયા પૂર્ણ કરવા આવ્યા હા, બાટલા ચડાયા પાણીના અને અહીંયા બાધા સફળ થાય છે. જે પણ માન એની મનોકામના પૂરી કરો. ઘટના એક એવી ઘટના બની હતી કે બેચરાજીના બાજુમાં એક ગુંજારા ગામ હતું, ત્યાંથી રિક્ષામાં માણસો આવતા હતા, 5-6 માણસો હતા ને અચાનક કોઈ બી અહીંયા એક્સિડન્ટ થયો. એક અમારા વડાવડી ગામના બાજુમાં એ સીમો છે, એક લોકો અમે એ હતા, એક કે ભાઈ પાણી પાણી કરીને એ પાણીનો ઓહ પડ્યો, ઓહ પડ્યો. એના દોષથી કુદરતી એ કોઈ બી શક્તિ લોકોને અભી હાલે આસ્થાઓ બધી પૂરી થાય છે. કોઈ બી એક ટીમ્પો પાણી ચરાવે, 10 બોટલ ચરાવે કે આખી ગાડી ચરાવે, પણ અહીંયા એ મૂકીને આવે છે. જ્યાં આસ્થા હોય છે ત્યાં પુરાવાની જરૂર નથી હોતી, આ કહેવત બિલકુલ અહીંયા સાચી થવા પામે છે. કેમેરામેનને કહીશ કે અહીંયા દ્રશ્યો બતાવે કે ચાણસમાંથી જે બોચરજી જવાના માર્ગ ઉપર થોડા વર્ષો અગાઉ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં 5 વ્યક્તિઓના મોત નિપજ્યા હતા, જેમાં 2 બાળકો હતા. ત્યારે આ જે 5 વ્યક્તિઓના મોત નિપજ્યા હતા તે સમયે આ લોકો પાણીની માંગ કરી રહ્યા હતા, તેવું લોકમુખે અહીંયા ચર્ચાઈ રહ્યું છે. તેને લઈને જે અકસ્માત થયો હતો તે સ્થળ ઉપર એક માનતાનું સ્થાનક બની ગયું હોય, આસ્થાનું કેન્દ્ર બની ગયું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અહીંયા લોકો બાધા આખરી પૂરી કરવા આવે છે, તેમાં કોઈ પેડા કે અન્ય પ્રસાદ નહીં, પરંતુ પાણીની બોટલો, જે મિનરલ પાણીની બોટલો આવે છે તે ચડાવવામાં આવે છે, પાણીના પાઉચ ચડાવવામાં આવે છે અને તેમની આસ્થા માત્ર ગણતરીના કલાકોમાં જ પૂર્ણ થાય તે પ્રકારની અહીંયા આસ્થા અહીંયા રહેવા પામી છે. તેને લઈને લોકો અહીંયા મોટી સંખ્યામાં લોકો આવે છે અને તેઓની બાધા આખરી પૂરી કરે છે અને લોકો દૂર દૂરથી એટલે કે અન્ય મોટા મોટા શહેરોમાંથી લોકો અહીંયા ચાલતા આવે છે અને પાણીની બોટલો ચડાવી પોતાની બાધા આખરી પૂર્ણ કરે છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડિયા, પાટણ.